દીપો લાખો મોને સાથે રાખો દીપો લાખો મોએ સાથે રાખો અંતરના હૈયા કેરો હાલ બાજરી ભાઈ અને શેર પેલા સોય બેઠા જાય શાંતિથી એક છોકરો પહેના દીધો અને બીજો છોકરો પહેનાનું નારામ પાવ શેઠ ના દેવો ઘર ચોટારો હોય ને કુનીએ પોકે ને ખોય ના બટાકા વાપબાઈ મફળિયો પેલા ચણે આવી ને એ વાપબાઈ એટલે જે તે આપણે તો કરતા આપણે આ તો પણ શેઠ ને કહેવાનું મની લેવાની સભા રાખવાની આપણે તો કશું કરવાનું નહીં બીજું શેઠ તમે શાંતિથી ઊંઘો છો એટલે હું પાડ્યો કરી દઉં બાજરી પછી શાંતિથી પાણી વાળું પી રે હમણાં તો એ અગરા કોકરો પૂછીને આવી જાવ પાડ્યો કરવા એ ભગત મન ને કહેવાનું શેઠ ને જે કહેવાનું શેઠ ને કહેવાનું એ ત્યાં શેઠને દેખાવાનું તને કઈ દીધું છે આ મારા બાબાની બાજરી તું તો આવી ગયું બાબા નામ લખ્યું છે આ ખેતર ઉપર તારા બાપાની બી 10 વર્ષથી નામ લખેલું ભગત નું તો બતાવજે મને. ખબર ના હોય કઈ દીધું તને ભગત તેના શેઠ ઈને ઊંઘે ચિદ્રા ને તો શાંતિ આરામ કરી એ તો હોમ જોઈ શેઠને પોડાયો હોમ ગીર્યું તું બાને કોણ કર હા ના બાને એ કર ભગત દે. તું જા જે ઉપર જે જા અરે બાને કર અમે મારા બાબાની છે બાજરી કઈ દીધું ભાઈ દીદી ભાઈ દી બાબુલાનું નામ આજ્યા છે તમારું ખબર હે મારા પાક ભાઈ તમે હરગી તો એમ થાય તમારું કો ખેતી પાડીને તમે એમ આવી ગયા પેટ ઉપર પાટું મારવા ભગત તમે કારા એન્જિન જ્યાં થઈ ગયા તે તરકાય સોયલો જતા રહ્યો એ બાબુલાલ મર્યાદામાં બોલવાનું આ છે તુજે સુખી ચોદી જેવું કરી મેળી મુજે અને તને તો જો બાલ દીધું હોય એ બાબુલાલ ના જા બોલ કે શેઠને કે ભગત બોલાવે ઓય બોલાય જા ખબર પડે પોડારિયાન ભગત જો પ્રેમથી કહો જતો ના હોય શેતરના બાર નેરી જા મારું તો મગજ ફરેલું છે તો પાવરો મેળો બોડામ બે કાશલો થઈ જશે લે મઈ નાખ લે વાળા ભૂત બને ને બાબુલાલ તો તને ધોતું લેવાને રે કહી દીધું તમને આ ધોતે ઘણો લીધો તું જાય પેલા શેઠ ઊંઘ્યા ને ત્યાં વાત કરી લે શેઠ તને જવાબ આલસી જેવાય જાય એટલે પાવડા મેં વાત કરીએ ને એમાં થોડું હાથ ઇમ્ફાજી કહી દીધું તમને એટલે ભગત ને હર કરે અરે માન્ય વગર મારે આ બાબે કઈ મેં કઈ દીધું લોબો થઈ ગયે કઈ દીધું તને એટલે તારું હો આ બાજરી જોશો કોણ ખાય છે એ બાજરી તું ખાય છે કે હું ખાઉં છું મોજ ખાવાર વાય મુયે તો મોજ ખાયો તાન એટલે શેઠને કહી લેજે કે શેઠનો પગ ના મેળે ને કાપી દે પગ ના પગ બધું ભગત નહીં કોઈ તમારું ખેતર આ જ્યા કે તમારું નહીં તાંકો આવી ગયા વાત કરો દે એડવાન્સ કર લે ઓ મફતનો આવી ગયો બાબા હમણાં હાથ ઉપરી જવા રાખજે ના ના જો તો કે પૈસા થોગો બીજું તો બાટા જાતા રહે સોનો મોનો જાઉં છું શેઠના પાસે અને જો ના માનો ને તો બાર નાખી દેજો તું હું ક્યાં જાય રહ્યો કે બાજરી મારા બાપાની શેઠ એ બાજી બહાર ના કરતો બહાર ના કરતો ખુના ખેતરમાં આવી જાય છે ખબર પડે છે તને એટલે બાખલા કાઢો એટલે અલ્યા વાપા આલ્યો તાર તો બરોબર છે આવું તારો પગ બાબુડાનો ખેતર થઈ ગયું છે પગ ના મેલતો 10 વર્ષથી હું આવું છું 10 વર્ષથી વાત કરવા તે અલ્યા 10 વર્ષથી વાવતો હોય કે 15 વર્ષથી વાવતો હોય તને છૂટો કર્યો એટલે હું કોઈ ગુનો કર્યો છે તે ગુનો નહીં કર્યો આ સીધો ચોદી જો કોને કરીને આલ્યું તમોન હું આલ્યું નતો આલ્યું કે વાવતો ચોદી જેવો કરીને હોના જેવું કરીને આલી તે આ વખત મારા બાપાનું તો વાત નથી કરી આપણે મારે નહીં પોવાતું કે ભાગ્યો બદલો તો વધારે ગરમી ના કરતો ના તો બોડું ફોડી નાખવા વિચાર નહીં કરવો હવે પછી. ફોન નાખો લ્યો જોઉં છું ક્યાં બોલું ફોડો છો તારું મોઢું ઉંદેડા જેવું પછી જોર આવે છે ને એટલે બાબા નહીં હાલતો આ કહી દીધું પાછું ચોખ્ખું એટલે વાત કરું તમાર આ પાવડો મેળશે ને બોડા આવડી મોટી માતા મેળો ખોરાક જેવા વિગો વેચશો ને તો મેળ નહીં પડે એટલે તારે જેટલો દેવો હોય ને એટલો બધો ના હોય તો દેવા ઊંધા પાડ હું નહીં બેવાતો કોઈ દેવથી નહીં બીવા જે બીવાશે તો ખાવા પણ પડશે તારો ટોકો આવું આબો ના તો ના કે બાબુડા ત્યાં કાપી જ નાખવા છૂટ આલી છે જુદો કર નાખે હું તો રોજ આવ્યો છું તમે મારું છે તે વાત કરો 10 વર્ષથી વાય છું નાચ ના આવું અરે તારું છે તો ચોઈ હોય લ્યા તારું ચોઈ હોય તારું ચોઈ હોય લ્યા ખેતર આવ્યું એટલે ભાવ એટલે મારું ક્યાં કે ના તમારું કેવા વાત કરો વધારાનું મગજ તાકાતો ના કે બાબુ બે ઉપાડી કુવામ ના જાય પાર આવશો 108 ની કલમ લગાજો 108 ની અરે તું તારું હાલ તો દઉં પણ કાશ તમે દેખાતા ને બેને કાપી નાખ્યો તારા જેવી તો ચેટલે ચોપલ લેવાઈ જાય શેઠ એ લગી તમે ના જ્યાં નકા ભગત ના આ ડૂડો કાઢ નાખો પાછો જોક જમીન મારીને પાછો એરો તો પેલો આમ કેટલી તો દાદાગીરી કરે છે તો મારી જમીન છે જો એની જમીન હોય ને બાબુ તો આપણો બેવાન મારે એવો તો પાછો વાયર્યો આ હોય કન દાટી નાખો જીસીબી ખાડે અલ્યા પેલા શેતરભાઈ ટ્રેક્ટર કોણ લાવે મારા ગવમ થઈ હા પેલા ગવમ કોને ચીલો પાડ્યો છે રવા દે કે સટર તારું તો કણી શેતર હતું આ બાટલી તમે ભાઈ તમે જ લાયેલા લાગો છો કોનું શેતર છે આ શેતર કોનું છે આ તો તમારું આ કરી પણ મારા શેતર મુકા ચીલો પાડ્યો એટલે બાબુ તને ના તો ભાઈ ખેતરમાં વધવા નહીં કરવાનો ખોળા ચીલો તો છે બાપ ડોહાનો કરેલો એ ચીલામાં ટ્રેક્ટર આવે થોડું માથા ઉપાડીને લાવ લે ટ્રેક્ટર પણ ચીલામાં આવે તો બરાબર છે પણ ચીલો મેલીને બીજો ચીલો પાડ્યો છે ચીલો બીજો ના પાડ્યો એવું અવળું ના બોલતો ખોળા
તો હવારોનો પેલો ભગત મગજ ખવરાઈ ગયો છે પાછું તું આવી ગયું ડફણું. હા તમારે તો જેટલા ભાજ્યા ને એટલા બધા મારા ખેતરમાં બધા કરવા અલ્યા આવી ચીલો છે. હોય તો પાછું ચીલામાં જ્યાં ડૂક. પેલો ભગત હતો ને તે એને મારે એક કોથળો ઘઉં બગાડ્યા છે. અને આ પાછો ચીલો પાડીને એક કોથળો બગાડ્યા. ઓ એક ચીલો પડીમાં તારો કોથરો જતો રહ્યો. ચીલામાં કેટલા ઘઉં ધોય ખબર હેડ, છે તમને? હેડ, હેડ. તારું મોઢું અરે નોળિયા હું જેવું. પહેલાથી કઈ થાજો મારા ખેતરમાં તમારે પગ નહીં મેલવાનો. શેઠ આપણે પેલી તમાકુ પર કાઢીએ કોઈ નહીં. અલે આપણે તો કશું આપણે તો જણા બાપના નહીં થતા. સાંજ પાછું એક ડગલું એમાં તો કેટલી તો દાદાગીરી કરે છે. દા કોથરામાં તમાકુ જતી રહી કણ. બાબુ આ તમારે કઈ થાજો ચેતન લેવું છે ચેતન લેવું છે. લેવું સચ કે આ તમાર બધો વાનો છે ચેતન લેવા માટે. આલી દેખતા હું ડગલું ઓમ હાથ ચૂન બેહી રહ્યો પેલી મજાણી પઠેમ 24 રૂપિયા આલી દવી ના પર ના હતો. કેટલા હાલશો? કોથરો ભરી કહી દો. કાયમી કી ઓમાય નળી ચીક તું મને. 5 કરોડ જોવી મારે. હેડ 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 પછી એડવા કર 5 કરોડ વાળી એ 5 કરોડ ચેટ પછી તને ખબર પડે છે. તને તારા ડોહાનો ડોહો આવે ને તોય ખબર ના પડે. આ કહી દીધું પાછું આઈ ગયું પણ પેલી. તું 5 કરોડ નહીં 10 કરોડ આલી ને તોય નહીં હાલવાનું. ઓમ દાઢું તોડી નાખ્યો ને કે ખોડિયા વધારાનું ખરેખર ગરમી ના કરતો ને ગરમી તો માથા ચડી જ જાય સાદ હવારોની. આ તો શેઠ થઈને લગાડ બોલતા નહીં એટલે ઓય રાખી તો એટલા વળી નહીં બોલતા. શું રાખ્યું છે? આ જમીન તમે નહીં રાખી તે જમીન તો રાખું જ કે લેવી છે તારે. મારે નહીં લેવી તમારે જોવો છે. રૂપિયો હોય તો લોય કે લેવું તો છે ઘણું બધું. અને આ વાંધો એનો કઈ થાજો ખેતરમાં ભજવાન નહીં કરવાનું. ખોડિયા હજી તો હાથ ઉપડો નહીં તાર તો હારું છે. નકર આ તારી શટર આ પેલી છે ને ગાઈડ નાખ્યો કોક દાડો એ પછી તો થવાની જ છે. થવાની સાથે હેડવાન કર આવું વધારાનું મગજ ના કરવા તો હેડ ઈ પાવડા હું હું તાકી લ્યા. ઓમ ધક્કો કોના મેલી છે ઓમ? એ એટલે ઓમ ના પાડું છું હું તમાર. એ ખોડિયા તું લડવા આવ્યો એમ કે ને બાબુ ના આવો તો કોને પાડી જ ના આવો તો ઓમે ફકત ના ઉપર થી ચડી હતી વાહ, કોના ઉપર થી મેલ મેલ દે ઓલે ઓમ દબો ખલે ઓમ શેઠ દોડજે શેઠ દોડજો. આવો તમને બાજરો ખવડાવો. ઓય બાજરો ખાવા આઈ ગયા છે આવો. કોણ ખાય છે બાજરો? હવે જોઉં છે ઓય ખેતરમાં પગ મેળો તમે. ઓય જ બેહી રહું ખેતરના શેઠ જ. આવો આટલા જ બેહી રહું છે. આ તો 2 દડા હતા લગાર મારી ગયા. કોણ આવે છે? આવો તમે. ઓમ ચડી જાય છે લગાર. ને કા બાબુલાન તો પેલા શેઠને કાપી જ નાખવાનો તો આજ તો પાવડો હાથમાં આવ્યો જ ને તો ઊંધા પાવડા મેલો. બાદરીમ પાણી વાળવા તો આવશે કે બાબુલો કે પેલો શું કહેવાય શેઠ નહીં પેલો ઈનો ઊંધા બોડાળ આબા દે પાણી વાળવા પાવડો લેવા આવે છે. આવશે તો ખરેખર. કયો થાલ્યા? કોમે તો મેં તા અરે બાબુ છે કાન. આ બાબુલો ના પેલો શેઠ બેઠો જ્યાં ઊભી પૂંછડીએ નાથા તા. મને હવારે એકલો પાણી મારી જતા ખોલભાઈ બે જણા. આજ તો આડું લઈને આતો હોય તો બે લોબા કરી નાખું. મારી ગયા તા તને? હું બાપુ એમ રાખવા મેં કહેતા કેવું વાત કરું તો મન. તારી શું વાત કરું? મને 2 જણા વળગ્યા તા. હા તારો પેલા દબાયો તો. હે, મને ના બોલાવા પડતા. આ ભમાઈ તો બેને ખબર નથી મારી તું. પણ આ તું જો ને ઓમ ઊભો થઈ ગયો ને પાવડો લીધો ને એક ઓમ જો ને એક ઓમ જો તું તો જે રે જ્યાં હવે ઓય બાજરો ખાવા તો આવશે કઈ રે. બાજી જ મારા બાબા છે તો ખાવા આવતા છે રે. તું નાવે તો પાણી વાર પેલા છેટે અને તમે બેહો તા. હું ઓય બેઠો છું ઓય કુલ પગ મેલે તો જોઉં છું હું. અને આવીને મને ટોકવા જો ખાલી એક કે ટોકવા કણ આવી ગયું હું. તું પેલી કડિયાટે બેસ હું આ કડિયાટે બેઠો છું. તમે બે હું પેલા કે બેવું ના જા કામ યાર, જ જા. હો. ઓહો. ખેતરમાં ઓટો મારવા પડશે. ઈંડા જોઈ આવવા પડશે. પેલા તો હવે ચેતન થોડો રૂબાબ બદલવાનો હતો. પેલો બાબોળો આવે ને તારનો. આ બાબોળાએ વારના બહાર વચ્ચે ચોકન ઠોકે હી. તમે કહો ભૂંડ ગોદી જોત. ઓય એક તો પડ્યો. રૂબાબ તો બદલી દીધો છે મારે. આ ગુજા કા ડફના બાબોળા ઉભરા બહાર તો નાખે. વાય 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 મગન હાથ ને ઉપાડવાનો કહી દીધું. આ બાબડા ભારતો નહીં ભારતો ગાળ દીવાય ને ઇસ્કોશી અમો તો ને પાડતો મારા શેઠવડે થઈને આવી. આ પેલા લાઈટ આઈ દોડતો તો હું તે લાઈટ તો ને જવા દે બીજું પણ કોક બખાડો હબડીન નું આવ્યો શું કણ હા બખાડો થતો તો કોક એટલે આટલે તો કોઈ બખાડો મગન પેલા શેઠને પેલા ટોકા પાડતો લાઈટ આઈ ચાલુ કરી દેજો. આ ધૂળ ઉડતી હતી ને તમારે
એ બાજુ એ તો પેલા હાલ બાજરી ના પહેરી હા એટલે તાન અને એંડા હું કરતો તો એટલે અંદર કુ પેલા શેઠે દોડતો દોડતો આવ્યો વચ્ચે ને વચ્ચે પોકી ફટ લઈને ખોવાઈ જાય કોઈ શેઠ તમારા અલા શેઠ નહીં ખોવાના એ તો મો કહું છું બાબુ શેઠે ખોઈ જાય ને તમે ખોઈ દઈશો હવા રાખજો મગન જોઈને વિચારીને બોલજે પાછો કારણ કે પેલા ભગત ના પીઠ ઉપર પાટું મેલશે તું તો અમે પાટી મેલી છે તાણ એનો બાપા આ જો 10 વર્ષથી આ શેતામ મજૂરી કરતો એ જગ્યા તું આવી જાય એટલે એની વાતડ્યું કે કશું ના કહે તો જેક મજૂરી કરીને જ કમાઈ ખાય તને એવું હોય તો અને મો કહેતો પેલો કોક પડતે બેરામ ઢીસા ઢીસ એવું થતું તું ને? હા હા ખબર નહીં યારું મગન અને ડોક કર્યો કોઈ કે લાલ થઈ ગયો ને? ના લે પેલા એ તો વાગી તું લે તું ઝાપડ વાગી દે ડાની હા જો તમે ઝાપડ તો નહીં પણ પેલો ખોળો હતો ને એને આલી લાગી 2-3 બૂમ તો પાડતા હતા પણ શેઠ નહીં હોય ને એટલે એને એંડમ હંતાઈ ગયા છે કારણ કે પેલો ખોળો ના ગોઠ અને બાબુ તમે છે જ ના ટકો સમૂહ જોઉં છું કારણ કે આજ સુધી કોઈ ટક્યો નહીં કે ટકશે નહીં હા લેકિન હાથમાં કોઈ નતું ને એટલે ખોળિયો લાપોટ ચાપોટ કરી ગયો છે ખોળિયા તારું બેટ જાય તારું ખોળિયા પૂછ્યું શેઠ કઈ આવ્યો પાછો તો એટલે ચમ બોલતા બોલતા હેડે તો આડું લઈ લે મારી જમીન નહીં પેલી તન જમીન તો ભાગ્યો બદલ્યો ને એમાં તો પેલો આઈ ગયો પેલો ભગતરો આવ્યો ને તોય માથાકૂટ થઈ આ શું ખોળિયો આવી કે બાબુડે મારા ગામમાં ચીલો પાડ્યો છે એટલે કામિકથી ચીલો પાડ્યો છે એમાં તો એ તો બાપ દાદાનો રસ્તો છે એમાં તો પેલો લાપોટ ચાપોટ કરી ગયો છે અને જૂનો ભાગ્યો આવ્યો તો બાબુડો નાવ લાવ્યો છું હું બાબુ એ તો ખબર છે પણ પેલો જૂનો ભાગ્યો આવ્યો તો એ કણી એમ કહું છું પેલો ભગતરો એ તો વાત સાચી પણ હું કહેતો તો આ કો તમારે શેઠા હશે આ ખજૂર તે પાડવા દેજો 2 ભાડા 2 વાસણીઓ બનાવી દઉં અલે તું અત્યારે મગજ જેલું છે ને પાછું મગજ ખવડાય નહીં મારે જવું છે છકરા મેલો શેર કોઈ ખાડું કરો કે અરે બેન મારી ગયો છે કેળો પટ્ટો બેલે છે થોડું કમાતું છે એને એકલો તમે બેવાન મારી ગયો અરે તું જોયું તો એનો હાથ તો જેવો છે ને હાથ કે બેલા છે ને બાબુડો તો ભોય પડ્યો તો હું નેટ ઉભો કરીને હવાળ્યો એ તો નહીં ખોડ ભાઈ હમું પડતા ના એ તો ભાજી નાખશી અરે ખોળિયાને ખબર નહીં એ પેલી આરે એક્શન નહીં સટન ની આ જુદી કઈ નાખું તું જોવાનું ના ના બરોબર થાય છે જે થાય છે કાકા કૂટતો ખોડિયાને કે દાઢો જ પાડ નાખ પેલો બાજરીનો રોટલો ચાય કના ને એવું કર શીસરું ખાધો કરી નાખીએ બરોબર જે થાય છે આ ખજૂર જોતો જવા દેજે બરોબર થાય છે હમણાં વચના આવું છું હા ઓમાં તો દાતરાની જરૂર નહીં મિથ્યાન ટૂંટી પોટલી ફટ દઈને થઈ જા તો કોઈ જોતું પડશે હો, પેલો બાબુ આવતો ના હોય હા 5 વર્ષથી માર ભાઈ વાવત હતો અને રે આઈ ગયા કોઈ તાર નહીં લેવાની તાર કીધું થોડું તો છે વાત કરો હતે આજકાલ આઈ ગયા કે તાર નહીં લેવાની એ તમારે તો જવાનું શું કરી છે ભાઈ તું હું શેઠ બાલા તું બાલા તું ચાલ લો હો નહીં અલે તાર તું બાલા ને તારે તાર જ નીકળી જાય છે મારી કોને પૂછીને તાર લોય તું ભાઈ નહીં આવતો કરે પૂછવાની મો એટલે મારે રોજ ઢંઢેરો પીટવાનો કા બાબુડો મારો ભાગ્યો બદલ્યો છે એ તો પણ હું ખબર અરે 2 દાડો ચેરી બાબુએ તને ના નહીં પાડી પણ ના તમારી વાત અરે ખબર આવા તો ચાલ લેવા આવી છે તું પણ ચાર તો લેવા દે પોત વર્ષથી મને ચાર નહીં આપણો ભમાળી ગયો તારા ભાઈને ભમાળીને આવ્યો છું આટલી વાર લઈને જતો આટલી વાર ન તું હેડ ને કમળા તાળીયું દાટેલું લઈને જતો રહ્યો બસ પણ શેઠ આવતું ના હોય હો 5 વર્ષથી માં ભાઈ વાવે છે તે તારો ભાઈ વાવે છે અરે મારી જમીન કે બોલાવ ફોન કરીને બોલાવ અરે બોલાય નહીં ના તો દોત પાણી ના આવ્યો છું આ વધારાની ગરમી ના કરતો ના કે તને હમણાં ટેતન ભાઈ નાખ્યો હવે દોત પાણી ના તું લઈ જા ગરમી વધારાનું ના કરતો હા જઉં તશોજ કે બાપા કઈ ગયો હવે ઓરા ગયો તમે ઓમાના પડતા પાછા હો શું કીધું ફેર બોલજે કોઈ નહીં ઓવા ને કે હાથમાં તો આવી ગયો તો જુદા કરી નાખ્યો હવે આઈ ગયા તારો લેવા બાબુ શેઠ તારું નખો જાય મારી બેસોલી હાય લાગશે આ ખરાબ બપોરે ચાલ લેતો હતો ને ચા ના લેવા દીધી મારી પેલી ભૂરી ને ભૂરી એની હાય લાગશે ઓરા જો મને મે બધા એંડા ઉકાઈ જાય એ ચાલ લેને આવ્યો આ લે ખવડાય પેલી છોડી મેલ જાય બોધી હતી સમુધી પાછો પોતે ચાલ લેવા દઉં ને ચાલ ક્ષેત્રમાં પેલો શેઠ હા તો ના પાડી લેવા દેવાની તાર તો ઈકર તો મારો તો પોડાડ્યો હા ચાલ હજુ આ ચીલી ચાલ લઈને આવ્યો કે રાતા ભરા કે દો પાન ના કેમ કેતો તો મારે તો ખોતા ને
એલા ચોકણ માર્યું છે એ ગયરો હે ને ગયરા કોઈ ખબર પડતી નહીં બુધવારો જ નહીં એક લાફો મેલી જતો ને પણ હવાનો આડું લઈને ફરું હાથમાં આવી જાય ને તો કાપી નાખું એના ઈ જીને ખબર નહીં મારી તું આ ઝઘડોમાં જિંદગી કાઢી આવું કરવાનું કે બેસે છોડી મેલો જિંદગી પાર આવે મને મારી જતા ને પણ ખબર નહીં હજુ મારી તો બધા ભમાઈ દઉં એવું છું હું તો ખબર નહીં છું અને આ સગન જોયો જ નહીં આખા બે જણા ભગત બે જણા જીતા હે મારી જાય લે તાન બે જણા કાપી આમ ભૂખા કાઢી નાખી ના ભાઈ નાખે બેના ટોટિયા એટલે એને ખબર ના પડે પોચવા મજૂરી કરી હે પોચવા નહીં 10 વાર લે તને ખબર નહીં પછી બરધ્યા લેડ જઈને પટાઈ દે મુર્દો લે જેવો ખેતી કરે હવે રાખે જ ના એ તો કામ મળે તો હા એ તો આ મળે પેલું શેતા નહીં અંડાવાળું એકડો હો મળે છે ટ્રાય કર ઈકે મળતો ને હોવા. એ કામ કરીએ ઈને ખાડો કરીને દાટી દઈએ ને પેલા તું પછી આવજે પેલા તો મુખ મહિના લે જે દલી કર મગનલાલના જોડે જવું પેલા લડાઈ ને તે વઠો નાવે જઈને જોઈએ પાછું ઝઘડા જોવાનું તો બહુ મજા આવે આ વળી ચો ભણો છો તો પેપર વાંચતો છે શું છે આજના ન્યૂઝમાં છે હું તો ભણેલો છું તાર હું વાંચી ફોટા જોઉં આમ જિંદગી જતી રહે ફોટામાં જો કાઢો અરે હાડમોલાનો ફોટો આ સજન ટીચકોલીનો જવા દે ટિચકોલી બિચકોલી હું થયું તને ખબર છે હા. આ લડાઈ શેઠને લડા ચીકટાણ હું કહું છું મને પેલો આવ્યો ને બાબુડો ધડપડ કરતો એન્ડોમાં ઈસકોળો હું કહું છું લે યા એક વખત પેલો હું કે ઝાપોટ આવી ગયો હું કહું ઝાપોટ નહીં પડીસા પડે લાલ થઈ ગયો તો લાલ હું કહું છું હા. ના અઠો જોવા જઈશું જોવાનું જ છે ના ના હું કહું ડુંગો થોડો ચોપ્પાનો હું તો ચોપી જ છે હું કહું છું હા. બહુ રાજી થયો હું તો બહુ રાજી થયો લડાઈ ને તે હું તો જો ભગત નહીં કઢાય ને આ બાબન તો નહીં રહેવા દઉં હું બાબુને કઢાય પેપર મેલજે વધના અહીં જોજે લેટજે જોવા જઈએ વઠા ચીરી જઈને ઉભા રહીને જોઈ રહી વઠા બોયરી નહીં નીવાના જોર મજા નહીં આવતી મજા આવે લેટજે તું પેલો રહ્યો ને ભોડાર ખાલી ઉલરી ને આપણા સની દેવલ ને પઠમ અલ્યા તું ચોક્કસ સની દેવલ શું કેવું ખાલી ખોટો એમને એમ મળી જઈએ રે પેલા ખોડભાઈ નહીં હવે ખોડભાઈ દેખતી ફેટે દોધ પાન નાખી ભાઈ પાછા એ તો દેખવાના નહીં હમણાં મને મન હોમાં મને તા પેલા નહીં શેઠ મન કહેતા હતા શું કહેતા પેલો ખોડો નહીં ખોડો હવે બાબુ ને શેઠ ના બેવાન મારી ગયો તે તો વિલન છે વિલન ના જોવા જઈએ જે લેજે આપણા થાન થાન જોવાનો છો પેલી બોયરી વાઠા રહી નકજો લડવામાં નહીં આવું હું ચો લડવામાં જાઉં છું આપડા પેલો નહીં પિક્ચર જોતા ઓવો એટલે જોઈ જ રહેવાનું ફક્ત ફાઇટિંગ તો થતી એક બાજુ બેહીને જોઈ જ રહી હરમો કહું છું યાર બધા પડે ને તો ઘેર ભેગા હવ સોરાવા બોરાવા નહીં જવાનું અને તેવડી ને તો પેલા દોડજો નકે ઈવન ઝઘડામાં આપડા કૂટાઈ જઈએ વાત સાચી લેટજો જોઈએ પડી છે તોય પાછો રોટલો ખાવા બેઠો છું અલે આ રોટલો બબલા એ બબલુ આયો હેડવાન કાઢ લે તું જો આ ઓય ખાડો આવો નહીં આ વખત તારું ફોટો તોડી નાખવાનો છું ખોલિયા ઓવા બેવાના દાંતવાના છે બે જણો તો મારી ગયો છે બે જણો મારી ગયો છે નજીક તોય ખબર પાડું તારી ઓમ નજીક નહીં ઓમ ફેરાય જો બોડું ભૂઈ પડે છે કે નહીં તો ખોલિયા રોણેપથી કમ છું રોણેપ નહીં ઓગળી ના કરતા અલ્યા તારા જેવી તો 17 દળન હું દબાઈ કાઢું તું છો ખાલી મારી એક્શન છો ખાલી બના હાઈ કઈ બાજી નાખું તને ખબર નહીં એમ નહીં ઓન કઈ બે કટકા થશી આ તો હું હજી લડવા નહીં આવ્યો ખાલી કહેવા જ આવ્યો છું કે લડવા ને તો હોદા તૈયાર થઈ જતે હેડ બાબુડા ઓમ શેહુડ્યા પડે મોય અબ્બા નહીં હેડવાન કર હેડવાન આ ડો બાજુ ને એ તને વચ્ચો વચ્ચી બેઠી નાખ્યો ખબર નહીં આ ખેતરમાં બાજરો કોણ ખાય છે હું જોઉં છું બાજરો તો આરો જ ખાય છે બિલ્લો જ ખાય છે બિલ્લો નહીં બિલ્લી એ નહીં ખાય કે ઓય કર ખોળ્યા હજી તો ઈ નહીં ચડી તાર તો હારું છે ઓગળીઓ ના કરે આઈ ના બાબુડા ના હો તો પછી હું અનિત બાજરી કાઢી નાખું આઈ જા આદત બાજરો ઉગાડ દે આઈ જા હેડ દે તું હેડ તારા જેવું હું થતો નહીં તો તારિયા લાલ પાકડી રે ને એકી પરથી રંગી નાખું હવે તને ખબર નહીં ખાલી અરે બાજરી પાળ્યું ખાતી લોહીથી પીશે હમણાં બાજરી વાઈ છે રમત ના કરતો ના કે ખરેખર ડોહાની સોગન કઈ ખાવ છું ખોળિયા ઓયથી તારી લાશ ઉપર છે ઓગળી નહીં કરવાની ઓગળી ખોળિયા હમણાં એક પર તો મરી ગયા હમણાં અરે લગન બહુ મજા આવી છે બહુ જો લડશી. લડશી લડો પેલા શેઠે તો આડુ ભાજી નાખ્યું લડો લડશે ને મળશે ને તાજ લાડવા પાડશું વાત સાચી હજુ તો જઈને ઘેર જઈને થોડા ચડાવા છે ના ના હજુ ના થોડી વાર જોઈએ બે જતા રે હું બેહી હા જતા દેખાતું નહીં કું તને મને લાગે ચશ્મા લાગેલા છે માર તો દુન્નાશી દેખાય છે હા નીકળી ગયા લાગે ને ચલો ચલો એ ઘેર જઈ